જસ્સા ગામ રાજકોટ હાઈવે રોડ પર બસમાં ટેકનિકલ ખામીના કારણે આગ લાગતા લોકોને આબાદ બચાવ કરાયો। હાલ કોઈ જાનહાનિ થવા પામી નથી। આજ રોજ તારીખ 15 સપ્ટેમ્બરના રોજ જસ્સા ગામથી રાજકોટ હાઈવે રોડ પર નવરંગ હોટલની વચ્ચે બસમાં અચાનક કોઈ ટેકનિકલ ખામીના કારણે બસમાં આગ લાગવાની શરૂઆત થઈ હતી। ત્યારે બસ ચાલકને કંડક્ટરને જાણ થતા તાત્કાલિક ધોરણે બસ હાઈવે રોડ પર સાઈડમાં ઊભી રાખી તમામ મુસાફરોને નીચે ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી। જેમાં જસ્સા પોલીસને જાણ થતા જસ્સા પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો। સાથે બાજુમાં આવેલ નવરંગ હોટલના માલિક સહિત સ્ટાફ પણ ઘટના સ્થળે પહોંચી તમામ મુસાફરોને ચાલુ આગમાં બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી। જેમાં તમામ મુસાફરોનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો। આ વાતની જાણ એસટી વિભાગના અધિકારીઓને થતા ઉચ્ચ અધિકારીઓ, ડેપો મેનેજર સહિત એસટી કર્મચારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા। હાલ આગળની કાર્યવાહી માટે જસ્સા પોલીસને ખાતે જાણ કરતા જસ્સા પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે। ત્યારે બસમાં ટેકનિકલ ખામીના કારણે આગ લાગતા જસ્સા પોલીસ સહિત નવરંગ હોટલના માલિક સહિત લોકોનો આબાદ બચાવ કરવામાં આવ્યો હતો। હાલ કોઈ જાનહાનિ નહીં।